તું ગભરાય છે કોનાથી? જેની માં મેલડી હોય એને કાળનો પણ ડર ન હોય. તારા દુઃખના દિવસો હવે પૂરા થયા. સમજજે, કારણ કે તે મારી સાંકળ ખખડાવી છે. જા જા, મોજ કર બાપ. તારા ઉંબરે દીવો બળતો હશે ત્યાં સુધી તારી પેઢીઓ પર આંચ નહીં આવવા દઉં. આ મેલડીનું વેણ છે. સાંભળજે એલા માનવી, હું કોણ? હું એ કે જેણે સ્મશાનના લાકડા વચ્ચે બેસીને દુનિયાના દુઃખ અને દુઃખના લાકડા બાળ્યા છે. હું એ કે જેણે મધરાતના અંધારામાં દીવા વગર અજવાળા કર્યા છે. લોકો મને ભજે છે, પણ હું તો એને ભજું છું જે દુનિયાથી હારેલો છે. તારા ચોપડામાં ભલે શૂન્ય લખ્યું હોય, પણ જો હું મારી કલમ હલાવું ને તો એ શૂન્યની પાછળ મીંડા લગાડીને તારું નસીબ પલટાવી નાખું. તો જ હું મસાણી મેલડી કહેવાઉં. તું ભલે મને પથ્થર માનતો હોય, પણ હું એ પથ્થર છું જેની આડે આખું જગત નમે છે. તે ભલે પાપના પોટ બાંધ્યા હોય, પણ જો એકવાર મારા શરણે આવીને પશ્ચાતાપનું એક આંસુ પાડીશ ને તો તારા સાતેય જન્મોના પાપ ધોવાની તાકાત આ મેલડી રાખે છે. હું એ દેવી છું જે રંકને રાજા બનાવી જાણું અને અભિમાનીના અહંકારને ધૂળમાં મેળવી જાણું. સાંભળી લેજે દુનિયાના માનવી, તું ભલે દુનિયાથી હારી ગયો હોય, પણ જો તારી પાસે મારો એક વેણ હશે ને તો તારા હારેલા બાજીને હું જીતમાં ફેરવી નાખીશ. જે તારી સામે આંખ ઉઠાવશે એની 7 પેઢીઓના નસીબમાં માત્ર દુઃખ અને અંધારું કરી નાખતા મને વાર નહીં લાગે. હું એ મેલડી છું જે અશક્યને શક્ય કરી જાણું અને ડૂબતા વહાણને કાંઠે લાવી જાણું. આજથી તારા દુઃખ મારા અને મારો પરચો તારો. બોલ જય મસાણી મેલડી.